ખાનગી વાહનો સહિત મિલકતોને વ્યાપક નુકસાન પહોંચાડવાની સાથે કેટલાક લોકોને ગંભીર ઈજાઓ થઈ હોવાના પણ બનાવો સામે આવ્યા હતા. ત્યારે આ હિંસાના બનાવો અટકે અને પાટણમાં શાંતિ તેમજ સૌહાર્દનો માહોલ બની રહે તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી શહેરમાં ફાટી નીકળેલી આ હિંસાને વખોડી કાઢી હતી. ફરી આવા બનાવો ન બને તે જોવા પરામર્શ પણ કર્યો હતો. અપીલ કરે છે ઇન્ડિવિજ્યુઅલી તો હું કદાચ કહું, મને હવે સવારથી અમે ટ્રાય કરીને તુરંત જ આપશો આવ્યા, મને લાગે છે કે મારે કંઈ એક એકનો પાર માનવાની જરૂર નથી, પરંતુ સૌએ તે અહીંયા આગળ જ્યારે પણ કીધેલું છે સવારના 11 વાગ્યાથી અમને કીધું અને તરત જ આપ તરફથી આપના સૌના તરફથી અમને પૂરેપૂરો સહકાર મળ્યો. આપણે શહેરના નાગરિકોને રહેશે છે, એક તો કોઈ પણ અફવાઓ જે ફેલાય એનાથી દૂર રહેવું, બીજું જ્યારે પણ પોલીસ હંમેશા આપના પડખે જ હોય છે, પોલીસ કોઈ પણ કોમ જ્ઞાતિ જાતિ કોઈ પણનો ભેદભાવ રાખ્યા વગર જ કામગીરી હંમેશા કરતી હોય છે. જ્યારે પણ પોલીસ તમારા મદદે આવતી હોય છે તો મહેરબાની કરીને પોલીસ પર એસોલ્ટ નહીં કરતા. મારે 2 દિવસથી જે હું જોઈ રહ્યો છું, આજે પણ વડીલો બધા મને ઓફિસમાં મળવા આવ્યા હતા, એમાં એ લોકો એવી રજૂઆત કરી, પણ જ્યારે એક ગાડી જ્યારે મારી પાસે મોકલવામાં આવે એટ અ પોઈન્ટ પર, તો પોલીસને પથ્થરમારો કરીને એને દૂર ભગાડી દે છે. એટલે ખરેખર ત્યાં સિચ્યુએશન શું હોય છે અમે જાણી શકતા નથી. એટલા બધા કોલ આવતા હોય છે અમારા માટે કે અહીં પહોંચો ત્યાં પહોંચો, એટલે એ કોલ એટેન્ડ કરવા માટે મારે જાણવું પડે કે ભાઈ પહેલાં કઈ જગ્યાએ સિરિયસ થયો હોય છે. પણ પોલીસની ગાડી જ્યારે પહેલી પહોંચે તો પોલીસને ઘૂસવા જ ન દેતા, બધી જગ્યાએ એને પોલીસને ગઈકાલથી એના પર એસોલ્ટ કર્યા. તો મારી એક વિનંતી એવી છે કે પોલીસ આપના પડખે જ હોય છે હંમેશા, એને ક્યારે પણ એના ઉપર એસોલ્ટ નહીં કરો. પોલીસ કોઈ દિવસ બિનજરૂરી કોઈને પણ લાઠીચાર્જ કે કશું કરશે નહીં. ગઈકાલથી મેં ના પાડી દીધી છે કે કોઈ પણ વખતે નિર્દોષ નાગરિકને પરેશાન નહીં કરવા. સિહોડી 4 રસ્તા જે પડે છે ત્યાં પેટ્રોલ પંપ છે, ત્યાં પણ મેં માણસ મૂક્યા છે. ત્યાંથી તમે થોડાક આગળ આવશો એટલે એમ કે વિદ્યાલય આવે છે, ત્યાં પોલીસના SRPનો પોઈન્ટ છે. મેં 3-4 પોઈન્ટો એક રોડ પર મૂકવામાં આવે જેથી બહારથી પાટણ શહેરની જનતાને કોઈ અગવડ ઊભી નહીં થાય. એની આગળ TB 3 રસ્તા છે, ત્યાં પણ પોઈન્ટ મૂક્યો છે. એ સિવાય એક પાછળનો રસ્તો, જે બપોરે હું પેટ્રોલિંગમાં ફરતો હતો, પાછળથી TB 3 રસ્તાને બિલકુલ પાછળનો વિસ્તાર આવે છે, ત્યાં મેં લગભગ 8-1 SRP મૂકી છે. અને પાયલ પાર્ક સોસાયટી છે એના પાછળના ભાગે 8 SRPનું પોઈન્ટ હમણાં લાગી જશે. આ SRP આવી જ ગઈ છે, બધી ઉતારવાની તૈયારીમાં છે અત્યારે. એ પછી અંબાજી નેળિયા, ત્યાં 8 SRP આવે છે. પણ મારી બિલકુલ વિનંતી છે કે SRPને આપ સહયોગ આપજો, એ બહારના માણસો છે, આપને ઓળખતા નથી, મને પણ ઓળખતા નથી, એટલે એને તો ખાસ સહયોગ આપજો, એ તમારા રક્ષણ માટે જ મૂકવામાં આવેલી છે. હાંસાપુર 3 રસ્તા પડે છે, ત્યાં 7 SRP મૂકી છે.